કેલ્શિયમ આયનથી ભરપૂર રોટલાના ચૂરમા સાથે અને શરીરમાં ગરમાવો લાવી દેનાર કાજુ લસણના શાકના કોમ્બિનેશનની થાળી જો તમે ક્યારેય ના બનાવી હોય ને તો એકવાર જરૂરથી બનાવજો. આ કોમ્બિનેશન એટલું બધું ટેસ્ટી લાગે છે ને કે ના પૂછો વાત. ખૂબ જ સરળ રીતે બનતી આ થાળી એકવાર જરૂર ટ્રાય કરવા જેવી છે. કાઠિયાવાડી ધાબામાં હવે તો આ શાક લોકપ્રિય થતું જાય છે. ટેસ્ટ એટલો જબરદસ્ત છે ને કે નાના મોટા બધાને ભાવે છે. અને સાથે રોટલાનું ચૂરમું હોય ને પછી તો પૂછું જ શું. તો ચાલો શરૂ કરીએ કાઠિયાવાડી થાળી બનાવવાનું. તો શાક બનાવવા માટે મેં અહીં સૂકું લસણ અને કાજુ લીધા છે. અહીં 3 થી 4 વ્યક્તિઓને થાય એ મુજબ શાક બનાવી રહી છું. તો અડધો કપ એટલે કે 2 થી 3 મુઠ્ઠી થાય એટલા કાજુ અને એટલી જ ક્વોન્ટિટીમાં લસણ લીધું છે. હવે શાકમાં ગ્રેવી માટે એક મીડિયમ સાઇઝની ડુંગળી અને 2 નંગ ટમેટાં લીધા છે. સાથે એક આદુનો ટુકડો, 2 તીખા મરચાં. હવે આદુ સિવાયની બધી વસ્તુને મોટા ટુકડામાં સમારી લેવાની છે. ત્યારબાદ એક પેન લેવાનું છે. પેનમાં 2 થી 3 ચમચી જેવું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે કાજુ લીધા છે એને આપણે ફ્રાય કરી લેવાના છે. તો એકદમ મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર ધીરે ધીરે કાજુને સાતળી લેવાના છે. તો 2 થી 3 મિનિટમાં કાજુ આછા ગુલાબી રંગના થઈ ગયા છે તો ટીશ્યુ પેપર પર કાઢી લઈશું. હવે આ પેનમાં થોડું તેલ વધ્યું છે પણ આ જ તેલમાં આપણે ગ્રેવી બનાવી લઈશું. તો સૌપ્રથમ અડધી ચમચી જેવું જીરું ઉમેરીશું. જીરું ગરમ થઈ જાય અને સતળાઈ જાય સારી રીતના ત્યારબાદ આપણે 2 તમાલપત્ર ઉમેરવાના છે. ત્યારબાદ મેં અહીં એક કાશ્મીરી મરચું અને એક તીખું મરચું લીધું છે. અહીં આપણે બધા ગરમ મસાલા આખા જ ઉમેરીશું. ત્યારબાદ એક ચક્રી ફૂલ અને મોટા ટુકડામાં સમારેલી ડુંગળી પણ ઉમેરી દઈશું અને બધું સારી રીતના મિક્સ કરી લઈશું. હવે આ મસાલાને આપણે સતળાવા દેવાના છે. હા, અહીં લવિંગ ઉમેરવાના બાકી છે તો 2 લવિંગ પણ સાથે ઉમેરી બધું મિક્સ કરી લઈશું. ડુંગળી જ્યારે સતળાઈને સોફ્ટ થવા લાગે ને ત્યારે ટમેટાં અને મરચાંના ટુકડા અને આદુને છીણીને ઉમેરીશું. કારણ કે અહીં આપણે ગ્રેવી બનાવવાની છે તો આદુના ટુકડા આખા ન રહી જાય એ માટે છીણીને જ ઉમેરવા જેથી ગ્રેવીમાં એકદમ સારી રીતના મિક્સ થઈ જાય. હવે અહીં આદુના ટુકડાને છીણીને ઉમેરી દીધું છે તો ફરી એકવાર બધું મિક્સ કરી લઈશું. હવે ગ્રેવી છે એ થોડી જાડી બને એમાં થિકનેસ આવે એ માટે આપણે અહીં મગજતરીના બી વાપરીશું. તો 1 ચમચી જેવા મગજતરીના બી એડ કરી દઈશું. તમારી પાસે જો મગજતરીના બી ન હોય તો એના બદલે થોડા કાજુ ઉમેરી દેશો ને તો પણ ચાલશે. હવે ડુંગળી, ટમેટાં, મરચાં થોડા સોફ્ટ થઈ જાય ને ત્યાં સુધી આપણે સાતળવાના છે. તો સાથે સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરી દઈશું અને થોડું પાણી પણ ઉમેરીશું જેથી નીચે ચોટી ન જાય. આપણે અહીં ટમેટાના મોટા ટુકડા જ કર્યા છે એટલે જ્યારે ટમેટાં ગળવા લાગશે ને એટલે છાલ એની છૂટી પડી જશે એટલે આપણે કાઢી લેવાની છે. તો 3 થી 4 મિનિટમાં ડુંગળી ટમેટાં સતળાઈને સોફ્ટ થઈ ગયા છે. તો અહીં ગેસ બંધ કરી દઈશું અને ઠરવા દઈશું કારણ કે હવે આ બધું મિક્સરમાં ક્રશ કરવાનું છે. પણ તમાલપત્ર અને ટમેટાની છાલ, મરચાંના ડીંટ્યા એ બધું બહાર કાઢી લઈશું જેથી ગ્રેવી એકદમ સ્મૂથ બને. આપણે બને એટલી ટમેટાની છાલને કાઢી નાખવાની છે. હવે 10 મિનિટ પછી બધું સરસ રીતના ઠરી ગયું છે. તો આ બધું આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને જરૂર પડે એટલું પાણી ઉમેરી એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. અહીં આપણે થોડું જ પાણી ઉમેર્યું તો એકદમ સરસ પેસ્ટ બની ગઈ છે. હવે અડધું શાક તો આપણું અહીં જ થઈ ગયું. તો હવે એક પેનમાં 3 ચમચી તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે 5 ચમચી જેવી હિંગ ઉમેરીશું અને હિંગની સુગંધ આવવા લાગે એટલે આપણે જેટલું લસણ લીધું છે એ બધું લસણ તેલમાં ઉમેરી દેવાનું છે અને થોડું સાતળવાનું છે. ગુલાબી રંગનું થાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ ઉપર ધીરે ધીરે સાતળી લઈશું એટલે અહીં લસણ આપણું હાફ કૂક થઈ જાય. તો 1 થી 1.5 મિનિટ પછી લસણ હાફ કૂક થઈ ગયું છે તો આપણે જે ગ્રેવી તૈયાર કરી છે એ ઉમેરી દેવાની છે. મિક્સરમાં ગ્રેવી ચોટી છે એમાં પણ થોડું પાણી ઉમેરી આ ગ્રેવીનો આપણે યુઝ કરી લઈશું. ત્યારબાદ બધું મિક્સ કરી ગ્રેવી ઉકળવાની શરૂ થાય એટલે બધા મસાલા કરીશું. તો 5 ચમચી હળદર અને 1 ચમચી જેવું કાશ્મીરી મરચું ઉમેરીશું જેથી કલર સરસ આવે. અહીં આપણે તીખા મરચાં લીધા છે એટલે વધારે તમારે જો તીખું ખાવું હોય તો તમે તમારી પસંદગી મુજબ મરચું ઉમેરી શકો છો.
અહીં આપણે સૂકું લસણ લીધું છે, પણ અત્યારે માર્કેટમાં લીલું લસણ પણ ખૂબ જ સરસ મળી રહ્યું છે. તો એના પાનને ઝીણા સમારી ઉમેરી રહી છું. આ બિલકુલ ઓપ્શનલ છે, જો મળે તો ઉમેરવા, નહીંતર તમે સૂકા લસણથી પણ આ શાક બનાવી શકો છો. હવે 3 ચપટી જેવી ખાંડ ઉમેરવાની છે અને સ્વાદ પ્રમાણે મીઠું. આપણે અહીં ખાંડ ઉમેરી છે જે માઇલ્ડ સ્વીટ ટેસ્ટ થશે, જે સારો લાગે છે. તો હવે અહીં ગ્રેવી ઉકળી ગઈ છે, તો સાથે કાજુ પણ ઉમેરી દેવાના છે. અહીં તમને એવું લાગે કે ગ્રેવી એકદમ થીક થઈ રહી છે, તો થોડું પાણી ઉમેરી દેવું, એટલે કાજુ સોફ્ટ થઈ જાય. પણ મને અહીં પાણી ઉમેરવાની જરૂર નથી લાગી રહી. કાજુ ઓલરેડી ફ્રાય કરેલા હોવાથી એની મેળે જ એ સોફ્ટ થઈ જશે. તો અહીં આપણે ગેસ બંધ કરી દીધો છે. તો શાક આપણું તૈયાર છે. તો આપણે લીલા લસણથી ગાર્નિશ કર્યું છે અને હવે ઢાંકીને સાઈડ પર રાખી દઈશું. હવે આ શાક સાથે હું રોટલો બનાવી રહી છું. આ શાક સાથે રોટલી અને પરોઠા પણ એકદમ સરસ લાગે છે, પણ શિયાળો છે એટલે રોટલો વધારે સારો લાગે. તો 1 કપ બાજરીનો લોટ લીધો છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી થોડું પાણી ઉમેરી લોટ બાંધી લેવાનો છે. એકી સાથે પાણી ઉમેરી ન દેતા થોડું પાણી ઉમેરી રોટલાનો લોટ બાંધો અને એકદમ ઢીલો ન કરતા થોડો મીડિયમ કઠણ રાખો, જેથી રોટલો છે ને એ એકદમ ઉજળો બને. તો હવે લોટને હાથમાં ગોળ ફેરવી મોટો લુવો બનાવી લેવાનો છે. જેમ આપણે હાથમાં ફેરવતા જઈશું એમ ગોળ શેપ આવતો જશે. રોટલો ટીપીને બનાવવો ખૂબ જ સહેલો છે. આ પ્રેક્ટિસનો સબ્જેક્ટ છે, એટલે જેમ તમે રોટલા બનાવતા શીખશો ને એમ તમારો રોટલો વધારે ને વધારે સારો થતો જશે. તો હાથમાં પાણી લઈ રોટલાની હથેળીમાં ગોળ ફેરવતા જવાનું છે. રોટલાની કિનારીઓ ઉપર પણ પાણી લગાવવું, જેથી તળ ના પડે. હવે બંને હથેળીએથી કિનારીઓ ઉપર પ્રેસ કરતા જવાનું છે અને અંગૂઠાથી રોટલાને વધારતા જવાનું છે. રોટલાને બને એટલો કિનારીએથી પાતળો રાખવો અને વચ્ચેથી મીડિયમ, તો રોટલો દડાની જેમ ફૂલશે. હવે અહીં આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. તો ગેસ ઉપર તાવડી પણ ગરમ થઈ ચૂકી છે. તો હવે હળવે હાથે તાવડી ઉપર રોટલાને મૂકી દઈશું. રોટલામાં વચ્ચે ક્યાંય ભમરો ન પડે એનું ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે કે રોટલો આપણે જ્યારે તાવડીમાં ઉમેરીએ ત્યારે વચ્ચે હવા ન રહેવી જોઈએ, તો એ રોટલો પરફેક્ટ બને છે. હવે જ્યારે રોટલો એક સાઈડ તાવડી છોડી દે ને ત્યારે એની સાઈડ ચેન્જ કરી લેવી. રોટલો ચોળવતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ કરતા રહેવું, જેથી રોટલો બળી ન જાય. રોટલાનો લોટ જ્યારે બાંધીએ ને ત્યારે જો એમાં વધારે પાણી પડી જાય ને તો રોટલો કાળો થાય છે. એટલે પ્રોપર માપે પાણી પડ્યું હશે ને તો રોટલો એકદમ સફેદ ઉજળો થશે. હવે બંને સાઈડથી રોટલો ચડી ગયો છે. અહીં તમે જોઈ શકો છો રોટલો એકદમ સારી રીતના ફૂલી રહ્યો છે. તો જુઓ, રોટલો એકદમ સરસ બન્યો છે. અહીં રોટલો ટકોરા મારી શકાય એવો કડક બનાવવો હોય ને તો વધુ 2 મિનિટ ગેસની લો ફ્લેમ ઉપર રાખો, જેથી કડક બને. તો હવે આવી રીતના આપણે બધા રોટલા તૈયાર કરી લેવાના છે. તો હવે અહીં રોટલા તૈયાર છે. હવે રોટલા તૈયાર છે તો આપણે ચૂરમું બનાવવાનું છે. તો એક રોટલાનો આપણે ચૂરમું બનાવી લઈશું. અહીં આ રોટલો ઠરી ગયો છે, તો રોટલાના નાના ટુકડા કરી લઈશું અને એને ચોપરમાં ફેરવી લઈશું, જેથી એક જ સરખું ટેક્સચર આવે. મિક્સરમાંય કરી શકાય, પણ સાવ લોટ ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તો ચોપરમાં એકદમ સરસ દાણેદાર થશે. તો હવે ચોપરમાં ચોપ કરી લીધો છે. તો હવે ચૂરમું બનાવી લઈએ. એના માટે એક પેનમાં 1 ચમચો ભરીને, એટલે આશરે 3 થી 4 ચમચી જેવું ઘી ઉમેરીશું. અહીં તમારે જેટલું ઘી લેવું હોય એટલું લઈ શકાય. સાથે અડધો કપ જેવો, એટલે કે 4 ચમચી જેવો ગોળ લીધો છે. અહીં મેં કોલ્હાપુરી ગોળનો યુઝ કર્યો છે. તમારે દેશી ગોળ લેવો હોય તો એ પણ લઈ શકાય. હવે અહીં આપણે ગોળને માત્ર ગરમ જ કરવાનો છે. ગોળ પીગળી જાય એટલે ગેસ બંધ કરી દેવાનો છે. વધારે વાર ગોળને ગરમ કરવાનો નથી, નહીંતર ગોળનો પાયો થવા લાગશે. એટલે ચૂરમું એકદમ કડક બની જશે. ચૂરમું સોફ્ટ રહે એટલે માત્ર ગોળને ઓગાળવાનો છે. અહીં ગોળ ઓગળી ગયો છે એટલે આપણે ગેસ બંધ કરી દીધો છે. તો જે રોટલાનો ભૂકો છે એ આમાં ઉમેરી દેવાનો છે અને તરત જ મિક્સ કરી લઈશું. અહીં તમે જોઈ શકો છો ગેસ આપણો બંધ છે. હવે બધું સારી રીતના મિક્સ કરી લેવાનું છે. તો બસ અહીં ચૂરમું તૈયાર. આ ચૂરમું એકદમ હેલ્ધી છે. બાજરામાં ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, ફોસ્ફરસ અને એન્ટીઓક્સિડન્ટ જેવા તત્વો છે. સાથે ગોળમાં પણ ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ અને આયર્ન છે. એટલે બાળકથી લઈ મોટા બધા માટે હેલ્ધી છે. તો શિયાળો ચાલી રહ્યું છે તો તમારા મેનુમાં જરૂરથી સામેલ કરજો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આમાં થોડા ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું. અહીં મેં થોડા કાજુ ઉમેર્યા છે. તમે બદામ પણ ઉમેરી શકો છો. હવે બધું મિક્સ કરી લઈશું. તો ચૂરમું અહીં તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને ચૂરમાની રેસીપી કેવી લાગી?
આ ચૂરમું જો તમે સવારના બ્રેકફાસ્ટમાં ખાઈ લો ને તો પણ તમને આખો દિવસ સ્ફૂર્તિ લાગશે અને પેટ પણ ભરેલું લાગશે. તો અહીં રોટલા તૈયાર છે, સાથે શાક પણ તૈયાર છે. તો હવે થાળી પીરસી લઈએ. તો ગરમા ગરમ રોટલા સાથે કાજુ લસણનું શાક, ચૂરમું, હળદર, ડુંગળી, રાયતા મરચાં અને છાશ સાથે મેં આ થાળી સર્વ કરી છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી? રેસીપી સારી લાગે ને તો વિડીયોને લાઇક અને શેર કરજો. સાથે અમારી ચેનલ કિચન સિરીઝને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો. તો ફરી મળીશું આવી જ એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.